નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 29મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર। તો શરૂ કરીએ આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, સૌથી પહેલા તો વિડીયો શરૂ કરું એ પહેલા આપ સૌને જણાવી દઉં કે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે જેના અંદર તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો। આ એન્ડ્રોઈડ એપ્લિકેશનની અંદર છે બરાબર, આપણા પેઇડ કન્ટેન્ટમાં આપણા કરંટ અફેરની ઈ બુક તમે મેળવી શકો છો બરાબર। તો આ ઈ બુક છે એકદમ તમને રીડ કરવામાં મજા આવે એવા ફોન્ટમાં અને એવી ડિઝાઇન કરવામાં આવે છે, તો તમને ખૂબ જ વાંચવાની મજા આવશે। આ ઉપરાંત તમને જૂની જેટલી પણ 12 મહિનાની બરાબર 12 મહિનાની ઈ બુક છે એ બધી તો આના અંતર્ગત મળશે। માત્ર 499 રૂપિયા પ્રાઇસ છે। 31 જુલાઈ આજે ચાલી રહ્યો છે। 31મી જુલાઈ આજે લાસ્ટ ડેટ છે। 1 તારીખથી આપણી પ્રાઇસ વધી જવાની છે। એપ્લિકેશનની અંદર બધું મૂકેલું છે મેં માહિતી બરાબર। તો વેલિડિટી છે, પ્રાઇસ સેમ રહેશે, અહીંયા 499 રૂપિયા રહેશે। અત્યારે તમને 12 મહિનાની વેલિડિટી મળે છે, પછી તમને હવે ઘટીને 6 મહિનાની વેલિડિટી થઈ જશે બરાબર। તો સેમ પ્રાઇસની અંદર અત્યારે તમને 12 મહિનાની વેલિડિટી મળે છે, હવે પછી તમને 1 ઓગસ્ટથી છે 6 મહિનાની વેલિડિટી મળશે। ક્લિયર? બાકી તમને ટેસ્ટ સિરીઝ મળશે આના અંતર્ગત, તો એ ટેસ્ટ પણ તમે આના અંતર્ગત ફ્રીમાં આપી શકશો। અમુક ફ્રી કન્ટેન્ટ છે તમે જોઈ શકો છો। તમને એવું ઈચ્છા હોય કે ભાઈ મારે ઈ બુક જોવી છે, કેવી લાગે છે, તો મેં જૂની અમુક ઈ બુક છે એ તમારા માટે ફ્રી સેમ્પલ તરીકે મૂકેલી છે અહીંયા, અને તમે ટેસ્ટ પણ છે એ ફ્રી ઓફ કોસ્ટ, અમુક ફ્રી ટેસ્ટ સિરીઝ પણ રાખી છે, એ તમે ફ્રી ઓફ કોસ્ટ આપી શકો છો। ક્લિયર? તો દરેક મહિનાની અંદર તમને એકાદી આવી કંઈક ટેસ્ટ સિરીઝ અને એકાદી ઈ બુકની પીડીએફ મળી જશે, જે તમે ફ્રીમાં વાંચી શકો છો અથવા તો ફ્રીમાં ટેસ્ટ આપી શકો છો। ક્લિયર? તો આ બધું તમને મળે છે અને માત્ર 499 રૂપિયા પ્રાઇસ છે। આમાં પણ અત્યારે જુલાઈની ઓફર ચાલે છે, તમારે જુલાઈ 50 કોડ યુઝ કરવાનો છે, તમને માત્ર 499 જગ્યાએ 250 રૂપિયામાં પડશે। 12 મહિનાની વેલિડિટી મળે છે, 250 રૂપિયા, પ્રાઇસમાં પણ 50% લેસ થઈ જાય છે સાહેબ। તો આ બધું કેપિટલમાં લખવાનું, જુલાઈ 50, તો તમને 50% લેસ થઈ જશે। શરૂઆતમાં 2 પ્રશ્નો તમારા માટે છે। બિમસ્ટેક દેશોના વિદેશ મંત્રીઓની બેઠક છે કયા સ્થળે થઈ છે? ઉપરાંત મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ પીએમ મિત્ર મેગા ટેક્સટાઇલ પાર્કનું લોન્ચિંગ ક્યાંથી કર્યું? આ 2 પ્રશ્નોના આન્સર તમારે મને આપવાના કોમેન્ટ બોક્સની અંદર। લાસ્ટ વિડીયો જે આપણે છેલ્લો 27 તારીખનો વિડીયો હતો બરાબર, 28 તારીખનો વિડીયો પણ હું આજના દિવસમાં તમારી માટે મૂકી દઈશ। આજે કુલ 3 થી 4 વિડીયો આવશે। એક તો અત્યારે 29મી જુલાઈનો છે, એના પછી 30 જુલાઈનો અને એના પછી 31 જુલાઈનો બરાબર। તો આજે 31 જુલાઈ છે અને આજના દિવસની અંદર કુલ આ 3 વિડીયો આવશે, અને એક 28મી જુલાઈનો વિડીયો પણ આવશે બરાબર। છેલ્લે 27મી જુલાઈનો વિડીયો જોયો, એના પછી 28નો વિડીયો અત્યારે પેન્ડિંગમાં રાખ્યો છે મેં બરાબર। એના પછી અત્યારે 29, 30 અને 31ના વિડીયો તમને હમણાં જ મળી જશે। 28મી જુલાઈનો કદાચ હું આજે રાત્રિના લગભગ 9 થી 10 વાગ્યાની વચ્ચે પબ્લિશ કરી દઈશ બરાબર। બાકી આવતીકાલે 1 ઓગસ્ટે તો 100% આવી જ જશે બરાબર। તો આ ખાસ ધ્યાન રાખશું। શરૂ કરીએ હવે આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ લોન્ચ થયેલું એક પુસ્તક છે, પુસ્તકનું નામ છે થ્રુ ધ બ્રોકન ગ્લાસ એન્ડ ઓટોબાયોગ્રાફી। આ પુસ્તકના લેખક કોણ છે? એક પ્રકારની આત્મકથા છે। શું છે? એક પ્રકારની આત્મકથા છે, પણ કોની છે? આ પુસ્તકના લેખક કોણ છે? તો ટીએન શેષાન છે આ પુસ્તકના લેખક છે, એમની આત્મકથા છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે। પ્રશ્ન એ થાય ટીએન શેષાન છે કોણ, કેમના વિશે આપણે એટલું યાદ રાખવાનું? તો ભારતના ભૂતપૂર્વ મુખ્ય ચૂંટણી કમિશનર છે, મુખ્ય ચૂંટણી કમિશનર છે બરાબર। આ ખાસ ધ્યાન રાખશું। તો અહીંયા થ્રુ ધ બ્રોકન ગ્લાસ એન્ડ ઓટોબાયોગ્રાફી, આ એમના લેખક છે ટીએન શેષાન બરાબર। એમની આ આત્મકથા છે, તમે એમનું જે કવર પેજ છે પણ જોઈ શકો છો। તો ભારતના કેટલામા નંબરના ચીફ ઇલેક્શન કમિશનર અથવા તો મુખ્ય ચૂંટણી કમિશનર હતા? તો કે 10મા નંબરના મુખ્ય ચૂંટણી કમિશનર હતા। અહીં સુધી ક્લિયર? હાલમાં કોણ છે આપણા ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર? તો કે રાજીવ કુમાર છે આપણા ભારતના અત્યારે મુખ્ય ચૂંટણી કમિશનર છે। ટીએન શેષાનની વાત કરીએ તો એ ભારતના કેબિનેટ સેક્રેટરી પણ હતા। કેબિનેટ સેક્રેટરી એક મહત્વનું પદ હોઈ શકે છે બરાબર। તો કોઈ પણ આઈએએસ અધિકારી છે એના માટે કેબિનેટ સેક્રેટરીનો પદ બહુ જ અગત્યનો હોય છે બરાબર। આ ઉપરાંત હાલની તેઓ ભારતનું જે ચૂંટણી પંચ છે અથવા તો ચૂંટણી આયોગ છે એમાં એમણે ઘણા સુધારા પણ કર્યા હતા। કોણે? તો કે ટીએન શેષાંકે। ઓકે,
આ બધા પોઈન્ટ અગત્યના છે, આમાંથી ક્વેશ્ચન આવી શકે છે. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ગ્લોબલ ગિબ્બન નેટવર્ક ના ઉદ્ઘાટનની બેઠકનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું? તો ગ્લોબલ ગિબ્બન બેઠકની ઉદ્ઘાટન જે બેઠક છે એનું આયોજન ચીનમાં કરવામાં આવ્યું હતું. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો ગિબ્બન છે એક પ્રકારનું પ્રાણી છે કે જે આ પ્રકારે વાંદરા જેવું દેખાતું હોય. એકચ્યુઅલમાં આને વાંદરો ન કહેવાય, વાંદરાની પ્રજાતિ કહેવાય, બરાબર. તો એક વાંદરા જેવી જ દેખાતી એક પ્રજાતિ છે જેનું નામ છે ગિબ્બન, બરાબર. તો આ ગિબ્બન છે, ઓકે. ગિબ્બન ની સૌથી પહેલી ઉદ્ઘાટન બેઠક છે એનું આયોજન ચીનમાં કરવામાં આવેલું છે. ગ્લોબલ ગિબ્બન નેટવર્કની સૌથી પહેલી જે બેઠક છે એનું આયોજન ચીનમાં કરવામાં આવ્યું. એકચ્યુઅલમાં આની રચના 2020માં થઈ ગઈ હતી. 2020માં ગ્લોબલ ગિબ્બન નેટવર્ક બન્યું હતું. સૌથી પહેલી બેઠક ચીનમાં 2023માં અત્યારે થઈ રહી છે, જુલાઈ મહિનાની અંદર. બાકી ગિબ્બન ભારતમાં ક્યાંય જોવા મળે છે, જોવા મળતું હોય તો જ આપણે જતા હોઈએ, તો જેની ચર્ચા કરતા હોઈએ. તો આંધ્રપ્રદેશમાં, મિઝોરમમાં અને મેઘાલય રાજ્યની અંદર આ ગિબ્બનની વસ્તી જોવા મળે છે. બાકી અરુણાચલ પ્રદેશ છે એનું તો સ્ટેટ એનિમલ હુલોક ગિબ્બન નામનું પ્રાણી છે, બરાબર. એ એનું સ્ટેટ એનિમલ છે. આ પણ યાદ રાખીશું, આટલા પોઈન્ટ અગત્યના છે. એના પછી જે ડીઆરડીઓ દ્વારા રુદ્રમ-2 મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે તેની રેન્જ કેટલી છે? ડીઆરડીઓ આ રુદ્રમ-2 મિસાઇલ છે એનું સફળ પરીક્ષણ કર્યું છે. આની રેન્જ કેટલી છે? આની રેન્જ છે 300 કિલોમીટર. આન્સર આવશે 300 કિલોમીટર આની રેન્જ છે. તો રુદ્રમ-2 મિસાઇલ છે, હાલમાં જ કોણે સફળ પરીક્ષણ કર્યું? તો કે ડીઆરડીઓ આનું સફળ પરીક્ષણ કર્યું. ઓકે. પોતાની સાથે કેટલો પેલોડ લઈ જઈ શકે છે? તો કે 200 કિલોગ્રામ સુધીનો પેલોડ છે એ પોતાની સાથે લઈ જઈ શકે છે. ઓકે. કેવા પ્રકારની મિસાઇલ છે? તો કે એર ટુ સરફેસ પ્રકારની મિસાઇલ છે, એટલે કે હવામાંથી છોડી શકાય છે અને જમીનમાં પ્રહાર કરી શકાય છે, બરાબર. હવાથી જમીનમાં પ્રહાર કરી શકાય એટલે કે એર ટુ સરફેસ પ્રકારની મિસાઇલ છે. આની ઝડપ કેટલી છે સાહેબ? તો કે આની ઝડપ છે 5.5 મેક જેટલી છે. જીપીએસસી માટે આ ક્વેશ્ચન છે બહુ જ અગત્યનો છે. અહીંયા તમને 3 સ્ટાર આપી દઉં છું. અહીંથી ક્વેશ્ચન 100% આવશે, બરાબર. મિસાઇલોના ક્વેશ્ચન 100% આવે છે. કેવા કેવા ફાઇટર જેટમાં માઉન્ટ કરી શકીએ? તો કે સુખોઈ 30 MKI, મિરાજ 2000, આ બધા ફાઇટર જેટની અંદર આપણે આ મિસાઇલને માઉન્ટ કરી શકીએ. કેવા પ્રકારની મિસાઇલ છે? તો કે હાઇપરસોનિક પ્રકારની મિસાઇલ છે. તો એક કેમ ખબર પડે કે કેવા પ્રકારની મિસાઇલ છે? તો કે 3 પ્રકાર હોય મિસાઇલોના: સબસોનિક, સુપરસોનિક અને હાઇપરસોનિક. સબસોનિક મિસાઇલ કોને કહેવાય? કે અવાજની ગતિ કરતા એની ગતિ ઓછી હોય. મિસાઇલની ગતિ અવાજની ગતિ કરતા ઓછી હોય તેને કહેવાય સબસોનિક મિસાઇલ. સુપરસોનિક કોને કહેવાય? અવાજની ગતિથી થોડીક વધારે એની ઝડપ હોય મિસાઇલની, તો એને કહેવાય સુપરસોનિક મિસાઇલ. અને હાઇપરસોનિક કેને કહેવાય? તો કે અવાજની ગતિથી 5 ગણી વધારે હોય, બરાબર. ક્રોસ 5 ટાઈમ આની ઝડપ હોય અવાજની ગતિ કરતા, બરાબર. તો એને કહેવાય હાઇપરસોનિક મિસાઇલ, બરાબર. બાકી ડીઆરડીઓના બીજા અગત્યના હથિયારો જે બનાવવામાં આવેલા છે એની વાત કરી લઈએ. તો એક ડીઆરડીઓની એનએસડીએલ નામની વિશાખાપટ્ટનમની જે લેબ છે એણે વરુણાસ્ત્ર નામનો એક ટોર્પેડો બનાવ્યો હતો. આ ઉપરાંત શક્તિ નામનો થર્મલ ટોર્પેડો પણ એમણે જ બનાવ્યો હતો. તો વિશાખાપટ્ટનમમાં જે ડીઆરડીઓની લેબ આવેલી છે એનું નામ છે એનએસડીએલ. તો એમણે વરુણાસ્ત્ર અને શક્તિ નામનો એક ટોર્પેડો બનાવેલો છે. આ ઉપરાંત ડીઆરડીઓની એડી બેંગ્લોર ખાતે આવેલી જે પ્રયોગશાળા છે એણે તપસ ડ્રોનનું નિર્માણ કર્યું. આ ઉપરાંત ડીઆરડીઓની પુણે ખાતે આવેલી લેબ છે એણે એટીજીએ એટીએજીએસ નામની એક આર્ટિલરી એટલે કે તોપનું નિર્માણ કરેલું છે. આનું નામ થાય એડવાન્સ ટોવ્ડ આર્ટિલરી ગન સિસ્ટમ. એડવાન્સ ટોવ્ડ આર્ટિલરી ગન સિસ્ટમ આ એનું પૂરું નામ છે, બરાબર. તે પણ યાદ રાખીશું. સરોજિની નાયડુ, આઈસીજીએસ સરોજિની નાયડુ, હાલમાં જ આને ભારતીય તટરક્ષક સેના દ્વારા ડીકમિશન કરવામાં આવી ગયું છે. તો આનું નિર્માણ કઈ કંપની દ્વારા કરવામાં આવ્યું હતું? તો તટરક્ષક સેનાનું જહાજ છે સરોજિની નાયડુ, આને ડીકમિશન કર્યું, આનું નિર્માણ કર્યું તો ગોવા શિપયાર્ડ લિમિટેડે. ઓપ્શન બી આપણો આન્સર થશે. ચલો એક પ્રશ્ન એ તમારા માટે કહી દઉં કે હમણાં જ એક ભારતીય તટરક્ષક સેનાના નવા વડા બન્યા છે. આઈસીજીએસ એના નવા વડા અથવા તો પ્રમુખ અથવા તો મહાનિદેશકમાં કહી શકીએ.
તો એ કોણ બન્યું છે તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. મેં લગભગ 1 થી 2 દિવસ પહેલા જ આની ચર્ચા કરાવી હતી, લગભગ 26-27 ના વિડીયોમાં જ હશે, બરાબર. તો અહીંયા આપણે ICGS સરોજિની નાયડુની વાત કરીએ. સરોજિની નાયડુ છે એક મહિલા સ્વતંત્ર સેનાની હતા ભારતના. એમની યાદમાં એમની જન્મ જયંતિ છે એને આપણે રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવીએ છીએ ભારતમાં. રાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવીએ છીએ તો કે 13મી ફેબ્રુઆરી. એમની જન્મ જયંતિ હોય છે 13 ફેબ્રુઆરી, ત્યારે આપણે રાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવીએ છીએ. આ સરોજિની નાયડુ વિશે વાત કરી લીધી આપણે. હવે આવા જ કેટલાક મહિલા સ્વતંત્ર સેનાનીઓ છે એના નામ ઉપરથી આપણે ફાસ્ટ પેટ્રોલ વેસલ જહાજો છે એને નામ આપ્યા છે. કયા કયા છે? એક તો સૌથી પહેલું જે બન્યું એને નામ આપ્યું INS પ્રિયદર્શની, બીજું બન્યું એને નામ આપ્યું INS એની બેસન્ટ, ત્રીજું INS અમૃત કૌર, પછી ચોથું INS કમલાદેવી ને પછી પાંચમું બન્યું INS કનકલતા બરુઆ. આ 5 જહાજ છે. આ 5 જહાજ કોણે બનાવ્યું હતું કે ગાર્ડન રીચ બિલ્ડર એન્જિનિયર લિમિટેડે બનાવ્યું. અહીં સુધી ક્લિયર? આગળ જશું. નેક્સ્ટ છે હાલમાં જ વિશ્વનો સૌથી મોટા કાર્યાલય ભવનનું ઉદ્ઘાટન ઓકે આ ભારતના કયા શહેરમાં કરવામાં આવ્યું? તો આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હાલમાં જ અને આ સુરત ખાતેથી કરવામાં આવેલું છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. સુરત આપણો જવાબ થશે, બરાબર. તો હાલમાં જ છે આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, બરાબર, અને આનું ઉદ્ઘાટન સુરત ખાતેથી કરવામાં આવ્યું. ક્લિયર અહીં સુધી? તો વિશ્વનું સૌથી મોટું કાર્યાલય ભવન છે, બરાબર, આનું ઉદ્ઘાટન હાલમાં સુરત ખાતેથી કરવામાં આવ્યું. ક્લિયર? ગુજરાતનો સુરત જિલ્લો છે ત્યાં તાપી નદીના કિનારેથી આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ કાર્યાલયનું નામ પણ આપી દીધું છે સુરત ડાયમંડ બોર્સે. સુરત ડાયમંડ બોર્સેનું નામ છે. 21 નવેમ્બર 2023 થી આ કાર્યરત થઈ જશે. બાકી સુરતને ડ્રીમ સિટી, ડાયમંડ સિટી અને ટેક્સટાઇલ સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. સુરતનો એક ડાયમંડ હતો. આ ડાયમંડ PM મોદીએ કોને આપ્યો તો કે જો બાઇડનના પત્નીને, બરાબર, એટલે કે અમેરિકાના ફર્સ્ટ લેડીને, બરાબર. અમેરિકાના રાષ્ટ્રપતિની પત્ની હોય એને અમેરિકામાં ફર્સ્ટ લેડી કહેવાય, એટલે અમેરિકાના ફર્સ્ટ લેડી કહી શકીએ આપણે, બરાબર. તો એ પણ ખાસ યાદ રાખીશું. એના પછી યુનિવર્સલ પોસ્ટલ યુનિયન, એમણે પોતાનું ક્ષેત્રીય કાર્યાલય છે ભારતના કયા શહેરમાં ખોલ્યું છે? અગાઉ પણ મેં એકાદ વાર આ પોઈન્ટ કરાવી દીધું છે, છતાં પણ અત્યારે ચર્ચામાં રહ્યું છે એટલા માટે. યુનિવર્સલ પોસ્ટલ યુનિયનનું મુખ્ય મથક અથવા તો ક્ષેત્રીય કાર્યાલય હમણાં જ ખોલ્યું છે એમણે નવી દિલ્હીમાં, બરાબર. મુખ્ય મથક તો ના કહેવાય, ક્ષેત્રીય કાર્યાલય એ નવી દિલ્હીમાં ખોલ્યું. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ યુનિવર્સલ પોસ્ટલ યુનિયને પોતાનું ક્ષેત્રીય કાર્યાલય ખોલ્યું છે નવી દિલ્હી ખાતે, બરાબર. આનું મુખ્ય મથક ક્યાં આવેલું? ક્વેશ્ચન એવો પણ પૂછે તો સ્વિટ્ઝરલેન્ડના બોર્ન શહેરની અંદર આનું મુખ્ય મથક આવેલું યુનિવર્સલ પોસ્ટલ યુનિયન. 9 ઓક્ટોબર 1874માં આની સ્થાપના થઈ હતી. એની યાદમાં જ આપણે 9 ઓક્ટોબરનો દિવસ છે વિશ્વ ડાક દિવસ તરીકે ઉજવીએ છીએ. 10 ઓક્ટોબરે ભારતમાં આપણે રાષ્ટ્રીય ડાક દિવસ ઉજવીએ છીએ. તો એક દિવસ પછી રાષ્ટ્રીય ડાક દિવસ હોય, એના પહેલા વિશ્વ ડાક દિવસ 9 ઓક્ટોબરે હોય છે. 10 ઓક્ટોબરે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ પણ હોય છે, એ પણ યાદ રાખો. ચલો એના પછી હાલમાં જ ભારતીય નૌસેનાએ નીચેનામાંથી કયા દેશ સાથે મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝમાં ભાગ લીધો હતો? તો મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝની અંદર ભારતે ભાગ લીધો ઇન્ડોનેશિયા સાથે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. જુલાઈમાં હમણાં જ મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝ કરી આપણે ઇન્ડોનેશિયા સાથે. અહીંયા ઇન્ડોનેશિયામાં ભારતીય નૌસેનાના કયા 2 જહાજો ગયા એવો ક્વેશ્ચન પણ પૂછી શકાય. તો એમાં INS સહ્યાદ્રી ગયું અને INS કોલકાતા ગયું. આ 2 જહાજે આની અંદર ભાગ લીધો મેરીટાઈમ પાર્ટનરશિપ અભ્યાસમાં. ક્યાં થયો તો કે ઇન્ડોનેશિયા સાથે આપણે કર્યો. બાકી ઇન્ડોનેશિયામાં લાબુઆન બાજો ખાતે છે આસિયાન સમિટ પણ થવાની છે 2023ની, અને 2024ની ક્યાં થશે? લાઓસમાં. 2024ની ક્યાં થશે તો કે લાઓસની અંદર થશે. એક જ મિનિટ. તો આ 2024ની લાઓસમાં અને 2023ની ઇન્ડોનેશિયામાં લાબુઆન બાજુમાં થશે. આસિયાન સમિટની વાત કરી દઉં તો વર્ષમાં 2 વખત થાય. કેટલી વખત? 2 વખત, બરાબર. બાકી ઇન્ડોનેશિયાની સાથે આપણે સમુદ્ર શક્તિ એક્સરસાઇઝ અને ગરુડ શક્તિ એક્સરસાઇઝ પણ કરીએ છીએ. આ 2 અગત્યના પોઈન્ટ છે, આ પણ આપણે યાદ રાખીશું. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે CRPF એનો રાઇઝિંગ દિવસ હાલમાં જ ઉજવાયેલો કેટલામો હતો તો કે 84મો. 84મો રાઇઝિંગ હતો. ઘણામાં તમને 85મો પણ જોવા મળશે. 2 યાદ રાખીશું. 84 યાદ આપેલું હોય ત્યાં સુધી 84 લખશું. 84 હોય જ નહીં તો 85 લખી શકાય, બરાબર. તો અહીંયા
સીઆરપીએફ ના 84માં રાઇઝિંગ દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી હતી. સીઆરપીએફ નું પૂરું નામ પૂછી શકે તમને, સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ એનું પૂરું નામ છે. 27મી જુલાઈના રોજ એમની સ્થાપના થઈ હતી. 27 જુલાઈ 1939માં આની સ્થાપના થઈ. સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ છે એક પ્રકારની, અને એનું પૂરું નામ થાય છે સીઆરપીએફ નું પૂરું નામ છે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ. અત્યારે એના ડાયરેક્ટર જનરલ કોણ છે? સુજયલાલ થાવસેન એના ડાયરેક્ટર જનરલ છે. બરાબર, આ ખાસ યાદ રાખવાનું. વિશ્વ હેપેટાઇટિસ દિવસ છે, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? આ એક યકૃતને લગતો રોગ છે. શરીરના કયા અંગને લગતો રોગ છે એવું પણ પૂછે તો યકૃતને લગતો રોગ છે. યકૃત છે શરીરનું સૌથી મોટું અંગ. બરાબર, યકૃત છે શરીરનું સૌથી મોટું, શરીરની અંદરનું. જો તમને એવું ચોખવટ ન પાડે કે ભાઈ શરીરની અંદરનું સૌથી મોટું અંગ કયું, બરાબર, જો આમાં શરીરની અંદરનું એવી ચોખવટ ન પાડેલી હોય, બરાબર, તો જવાબ યકૃત નહીં આવે. બરાબર, તો જવાબ શું આવશે? જો તમને ખાલી એવું પૂછે કે શરીરનું સૌથી મોટું અંગ કયું, ચામડી. ચામડી પછી બીજું અંગ આવે યકૃત. પણ જો યકૃતમાં તમને ચોખવટ પાડીને એવું કીધેલું હોય કે શરીરની અંદરનું સૌથી મોટું અંગ કયું, ચામડી તો શરીરની બહારના ભાગમાં આવેલી હોય છે, શરીરની અંદરના ભાગનું સૌથી મોટું અંગ પૂછે તો એ કયું આવશે? યકૃત આવશે. આ ધ્યાન રાખજો. બરાબર, તો વિશ્વ હેપેટાઇટિસ દિવસ યકૃતને લગતો રોગ છે, એના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવે છે. યકૃત એટલે કે લીવર ઉપર સોજો ચડી જાય, બરાબર, તો એને હેપેટાઇટિસ કહેવાય. બરાબર, તો આ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવે છે. વન લાઈફ વન લીવર આ એની થીમ છે. 2008માં સૌથી પહેલી વખત આ દિવસ આપણે ઉજવેલો. ઓનલાઈન ક્વેશ્ચન જોઈ લઈએ થોડાક. હાલમાં જ કયા દેશ દ્વારા 105 પુરાતત્વીય વસ્તુઓ છે એ પરત કરવામાં આવી છે? ભારતને આ 105 પુરાતત્વીય વસ્તુ છે ભારતને પરત કરી છે અમેરિકાએ, તો આન્સર આવશે અમેરિકા. હાલમાં જ છે કયા રાજ્યની સરકાર દ્વારા સડક સુરક્ષા બળ સ્થાપના કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? સડક સુરક્ષા બળની સ્થાપના કરી છે પંજાબ રાજ્યની સરકારે. મુખ્યમંત્રી કોણ છે? ભગવંત માન છે. આમ આદમી પાર્ટી ત્યાં અત્યારે રૂલિંગ પાર્ટી છે. આ ઉપરાંત પંજાબ રાજ્યની સરકારે રાઇટ ટુ વોક લાગુ કર્યું છે. રાઇટ ટુ વોક લાગુ કરનાર ભારતનું સૌ પ્રથમ રાજ્ય બન્યું છે, પંજાબ બન્યું છે. બરાબર, તો આ બધા પંજાબ વિશેના અગત્યના પોઈન્ટ છે જે આપણે યાદ રાખીશું. સુપર જીએમ શતરંજ ટુર્નામેન્ટ 2023 એનું આયોજન હંગરી ખાતે થયું હતું. આનું ટાઇટલ કોણે જીત્યું છે? તો એક ભારતના ચેસના દિગ્ગજ ખેલાડી છે, આર પ્રજ્ઞાનતા, ગ્રાન્ડ માસ્ટર છે. બરાબર, આર પ્રજ્ઞાનતાએ આનું ટાઇટલ જીત્યું હતું. અને ટુર્નામેન્ટ ઉપરથી જ ખબર પડે નામ ઉપરથી કે આ ગ્રાન્ડ માસ્ટરોની ટુર્નામેન્ટ છે. ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ ક્યારે મળે? તો કે ચેસની રમતમાં આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર 2500નો કોઈ ખેલાડી સ્કોર હાસિલ કરી લે ત્યારે એને ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ મળે. એની પુરસ્કાર, બરાબર, એનાથી કોને સન્માનિત કર્યું છે? તો થલપીલ પ્રદીપ છે, એમને આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું છે, એની પુરસ્કારથી. તો અહીંયા આપણે 29મી જુલાઈનો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ થોડીક ક્ષણોમાં 30મી જુલાઈના વિડીયો સાથે. બરાબર, ત્યાં સુધી રજા લઈએ. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ.